હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે બિલકુલ બજાર જેવો જ ક્રીમી અને ટેસ્ટી મેંગો આઈસ્ક્રીમ. કેરીની સિઝનમાં જો આ મેંગો આઈસ્ક્રીમ ના ખાધો તો સમજો કંઈ જ ના ખાધું. આ આઈસ્ક્રીમ બનાવવામાં આજે આપણે ના કન્ડેન્સ મિલ્કનો યુઝ કરીશું, ના GMS કે CMC પાવડરનો યુઝ કરીશું, તો પણ એ ખૂબ જ ક્રીમી બનશે. જો તમે એકવાર આ રીતે મેંગો આઈસ્ક્રીમ બનાવીને ખાશો તો તમે ક્યારેય એનો સ્વાદ નહીં ભૂલી શકો. આ એટલો ટેસ્ટી બને છે અને બનાવવામાં તો ખૂબ જ સરળ છે. સાથે જ ઘરે બનાવેલો આઈસ્ક્રીમ છે તો બજારની કમ્પેરમાં સસ્તો પણ પડે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક સોસપેનમાં આપણે એડ કરીશું 1/4 કપ જેટલું ફૂલ ફેટ મિલ્ક. 150 ml જેટલું આ દૂધ છે. 1/3 કપ જેટલી ગ્રામમાં 65 ગ્રામ જેટલી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને આપણે મિલ્ક પાવડર એડ કરીએ છીએ. 1 ટેબલ સ્પૂન આપણે એમાં કોર્નફ્લોર ઉમેરીશું. હવે આપણે આ બધી જ વસ્તુને વિસ્કરથી બરાબર ફેંટી લઈએ જેથી બધું જ એકદમ મિક્સ થઈ જાય. દૂધ જે છે અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે. તો બરાબર મિક્સ કરી લીધા પછી આપણે પેનને ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસ ઉપર એને ધીમા તાપે સતત આપણે હલાવતા રહેવાનું છે જેથી કરીને બિલકુલ પણ એમાં ગાંઠ ના રહે. 2 થી 3 મિનિટ કન્ટિન્યુઅસ એને આપણે ધીમા તાપે હલાવવાનું છે. 2-3 મિનિટ કન્ટિન્યુઅસ હલાવ્યા પછી તમે જોશો તો ખાંડ પણ ઓગળી ગઈ હશે અને આ જે મિશ્રણ છે એ સરસ ગાઢું પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પંખા નીચે રાખીને આ મિશ્રણને ટોટલી ઠંડુ કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે એક બાઉલની અંદર 200 ml વાળો 1 કપ એટલે કે ગ્રામમાં 150 ગ્રામ જેટલી વ્હિપિંગ ક્રીમ ઉમેરીશું. વ્હિપિંગ ક્રીમ એકદમ ઠંડી હોય એવી જ લેવાની છે. હવે આપણે આને ઇલેક્ટ્રિક હેન્ડ વિસ્કરની મદદથી 2 થી 3 મિનિટ માટે ફેંટી લઈએ. 2 થી 3 મિનિટ ફેંટ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી જે ક્રીમ છે એ સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે, એટલે કે થોડી ગાઢી થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે જે મિશ્રણ ઠંડુ કરવા માટે મૂક્યું હતું એ એડ કરી દઈએ. ટોટલી ઠંડુ થઈ ગયા પછી જ આ મિશ્રણ આપણે એડ કરવાનું છે. ગરમ ગરમ બિલકુલ પણ એડ નહીં કરીએ. હવે આપણે ફરીથી એને એકવાર ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી 30 સેકન્ડ માટે ફેંટી લઈએ જેથી બધું બરાબર મિક્સ થઈ જાય. હવે અહીંયા મેં એક મોટું મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે ઝીણા સમારેલા કેરીના ટુકડા એડ કરી દઈએ. ગ્રામમાં આ 300 ગ્રામ જેટલા કેરીના ટુકડા છે. કેરીની છાલ અને ગોટલી કાઢ્યા પછી આ જે ચોપ કરેલા ટુકડા છે કેરીના એ 300 ગ્રામ છે. તો એ એડ કરીને આપણે એને પાણી વગર જ પીસી લેવાનું છે. તો કેરીને પીસી લીધા પછી હવે આપણે એને જે બાઉલ છે એની અંદર જ એડ કરી દઈએ. અહીંયા મેં કેસર કેરી લીધી છે, તમે હાફૂસ કેરી પણ લઈ શકો છો. તો સરસ આપણે એને હવે 1 મિનિટ માટે હેન્ડ વિસ્કરથી ફેંટી લેવાનું છે જેથી બધું બરાબર મિક્સ થઈ જાય. 1 મિનિટ ફેંટી લીધા પછી હવે આપણે એને સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે આ મિશ્રણનો જે કલર છે એ પણ થોડો લાઇટ છે, તો આપણે એની અંદર થોડો ફૂડ કલર પણ એડ કરીશું. તો 2 થી 3 ચપટી જેટલો આપણે એની અંદર યલો ફૂડ કલર ઉમેરીશું. એનાથી એનો કલર એકદમ બજાર જેવો આવશે. તો ફરીથી આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ થઈ ગયા પછી તમે જોઈ શકો છો એનો કલર એકદમ પરફેક્ટ આવ્યો છે. આ આપણું મેંગો આઈસ્ક્રીમનું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આઈસ્ક્રીમને સેટ કરવા માટે અહીંયા મેં એક એલ્યુમિનિયમનું બ્રેડ ટીન લઈ લીધું છે. એની અંદર આપણે મિશ્રણ એડ કરી દઈએ. તમે પ્લાસ્ટિકના ડબ્બામાં પણ આ આઈસ્ક્રીમનું મિશ્રણ જે છે સેટ કરી શકો છો, પણ એલ્યુમિનિયમમાં એ જલ્દી સેટ થઈ જાય છે. અને થોડું આજે મારે એનો શેપ પણ અલગ આપવાનો હતો તો મેં આ ટીન લીધું છે. તો બધું જ મિશ્રણ એડ કર્યા પછી આપણે એને આ રીતે સ્પેચ્યુલાથી ઇવનલી સ્પ્રેડ કરી દઈએ. થોડું આપણે હાથથી પણ એને ટેપ કરી દઈએ અને લીડ લગાવીને આપણે 7 થી 8 કલાક માટે એને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. 7-8 કલાક પછી આપણો આઈસ્ક્રીમ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે એને કાઢવા માટે આપણે એક થાળાની અંદર પાણી લઈ લઈશું. એની અંદર આ ટીન મૂકીને 5 થી 10 સેકન્ડ માટે આપણે એને ડીપ રહેવા દઈશું. 5-10 સેકન્ડ થઈ જાય પછી ટીનને આપણે થોડું હાથથી છૂટું કરી લેવાનું છે આ રીતે, જેથી આઈસ્ક્રીમ આપણો થોડો લૂઝ થઈ જાય. હવે આ જે મોલ્ડ છે એને આપણે એક પ્લેટની અંદર ઊંધું કરીને એને અનમોલ્ડ કરી લઈશું જેથી આપણો આઈસ્ક્રીમ બહાર આવી જાય. તમે જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ બહાર આવી ગયો છે. એક પેલેટ નાઇફની મદદથી આપણે આઈસ્ક્રીમને થોડું આ રીતે ફિનિશિંગ આપી દઈએ, કારણ કે ઉપરથી અને સાઈડ પરથી થોડો એ મેલ્ટ થઈ ગયો છે. તો આપણે ફિનિશિંગ આપીને 5 થી 7 મિનિટ માટે એને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે જેથી એ સરસ સેટ થઈ જાય.
5 થી 7 મિનિટ આઈસ્ક્રીમને ફ્રીઝરમાં સેટ કર્યા પછી હવે આપણે થોડા ઝીણા સમારેલા પિસ્તાથી એને ગાર્નિશ કરી દઈએ, જેથી એનો લુક સરસ આવે. તમે ચાહો તો ચોપ કરેલા મેંગો પીસીસથી પણ એને ગાર્નિશ કરી શકો છો. અને હવે આપણે એક શાર્પ નાઇફની મદદથી એને પીસીસમાં કટ કરી લઈએ. જો આઈસ્ક્રીમ તમારે આવી રીતે કટ કરીને ના સર્વ કરવો હોય તો તમે એને અનમોલ્ડ કર્યા વગર જે આઈસ્ક્રીમ સ્કૂપર આવે છે એનાથી પણ સ્કૂપ કરીને સર્વ કરી શકો છો. તો એક વખત તમે પણ આ રેસીપીને ફોલો કરીને આ મેંગો આઈસ્ક્રીમ ચોક્કસથી બનાવજો. ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે નાના મોટા દરેકને આ આઈસ્ક્રીમ ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મેંગો આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આજ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.